राकेश अस्थाना बन्या दिल्ली पुलिस ना नवा कमिश्नर। गुजरात केडर ना आईपीएस अधिकारी राकेश अस्थाना हाल बीएसएफ ना डीजी और एनसीबी ना बड़ा छे। कर्नाटक ना नवा मुख्यमंत्री तरीके बसवराज बंबई लेशे आज शपथ। बपोरे 3:20 योजाशे शपथ ग्रहण कार्यक्रम। गांधीनगर में आज सीएम की अध्यक्षता में मळशे केबिनेट की बैठक। धोरण 6-8 ना वर्गो शुरू करवा मुद्दे थई शके छे चर्चा। आज बुधवार और ममता दिवस ने लेने राज्य में वैक्सीनेशन रहेशे बंद। अत्यार सुधी में कुल 3,21,75,000 थी वधु लोकोनुं रसीकरण। राज्य में कोरोना नवा 30 केस नोंधाया। 24 कलाक में एक पण दर्दी नुं मौत नहीं। 57 दर्दीओ थया रिकवर। केरल में 24 कलाक में कोरोना 22,000 थी वधु केस। सतत वधी रहेला केसोए जन्मावी चिंता। नमस्कार, टी टाइम न्यूज साथ हूं छु भूमि जानी ने तमे जुरा छो मंतव्य न्यूज। समाचार की शुरुआत करीशुं। गुजरात केडर ना वधु एक आईपीएस अधिकारी ने दिल्ली एटले के राष्ट्रीय स्तरे तेमने निमणूक आपवामां आवी छे। राकेश अस्थाना दिल्ली ना पुलिस कमिश्नर बन्या छे। गुजरात केडर ना आईपीएस अस्थाना चालू मासना अंते तेओ निवृत्त थवाना हता, त्यारे निवृत्ति पहला मोदी सरकार मोटी भेट तेमने मळी छे। गुजरात केडर ना वधु एक अधिकारी ने केन्द्र में टॉचना स्थान पर मुकवामां आव्या छे। 1984 बेचना आईपीएस अधिकारी छे अस्थाना। हाल में बीएसएफ ना डीजी तरीके पण तेओ फरज बजावी रह्या छे। तो आज दिल्ली पुलिस कमिश्नर नो तेओ विधिवत रीते चार्ज संभाळशे। तो जे रीते एक सारा समाचार कही शकाय के ज्यां गुजरात केडर ना आईपीएस अधिकारी ने राष्ट्रीय स्तरे निमणूक आपवामां आवी छे। राकेश अस्थाना ए दिल्ली ना नवा पुलिस कमिश्नर बनी गया छे। गुजरात केडर ना आईपीएस अधिकारी छे अस्थाना। चालू मासना अंते तेओ निवृत्त थवाना हता, त्यारे निवृत्ति पहला ज मोदी सरकारे तेमने मोटी भेट आपी छे। कही शकाय छे के प्रधानमंत्री मोदी नी गुडबुक मां तेओनुं नाम आवी रह्युं छे अने तेमना कारणे ज तेमने गुजरात केडरना वधु एक आईपीएस अधिकारी ने हाल दिल्लीना पुलिस कमिश्नर तरीकेनो हवालो सोंपवामां आव्यो छे। तो हालमां तेओ बीएसएफना डीजी तरीके पण सेवा आपी रह्या छे। तो आजे तेओ दिल्ली पुलिस कमिश्नरना चार्ज छे ते संभाळवाना छे। उल्लेखनीय छे कि जे प्रकारे तेमनी कामगीरी रही छे, साथे ज प्रधानमंत्री मोदीनी गुडबुकनी अंदर तेमनुं स्थान आवे छे। तो राकेश अस्थानाने मोटी जवाबदारी सोंपवामां आवी छे। दिल्ली पोलीसनुं सुकान तेमना हाथमां सोंपवामां आव्युं छे। दिल्लीना पोलीस कमिश्नર બનાવવામાં આવ્યા છે તેમને। ઉલ્લેખનીય છે કે આ પૂર્વે પણ મંતવ્ય ન્યૂઝે તેમના આ પ્રકારના કાર્યકાળને લઈને અનેક સમાચારો દર્શાવ્યા હતા। ગુજરાત કેડરના 1984ની બેચના તેઓ અધિકારી છે। બીએસએફના ડીજી તરીકે પણ તેઓ ફરજ બજાવી ચૂક્યા છે। મંતવ્ય ન્યૂઝના ખાસ કાર્યક્રમ બિયોન્ડ ધ બ્યુરોક્રેસી અંતર્ગત પણ અમે અહેવાલ પ્રસારિત કર્યા હતા। ત્યારબાદ જુલાઈ માસના અંતે તેઓ જે રીતે નિવૃત્ત થવાના હતા, સાથે જ નિવૃત્તિ પહેલા મોદી સરકારે તેમને મોટી ભેટ આપી છે। સમાચારમાં આગળ વાત કરીએ તો આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી રૂપાણીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાવા જઈ રહી છે, જેને લઈને આ સમાચારો સામે આવી રહ્યા છે। મુખ્યમંત્રી વિજય રૂપાણીની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક મળશે। આ કેબિનેટ બેઠકની અંદર ધોરણ 6-8 વર્ગો શરૂ કરવા મુદ્દે પણ ચર્ચા થઈ શકે છે, સાથે જ રાજ્યમાં વરસાદ અને ખેતી મુદ્દે પણ સમીક્ષા થશે। આ ઉપરાંત કોરોનાના નવા કપ્પા વેરિયન્ટ મુદ્દે પણ ચર્ચા છે તે બેઠકની અંદર થઈ શકે છે। નવા વેરિયન્ટ સામે સજ્જતા મુદ્દે પણ ચર્ચા થશે। ફોનલાઈન પર સંવાદદાતા સોનલ અણરકર જોડાયા છે। સોનલ, જણાવશું જે રીતે આજે ગાંધીનગરમાં કેબિનેટની બેઠક મળવાની છે, મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કયા કયા મુદ્દા ઉપર ચર્ચા થઈ શકે છે? જી, મુખ્યમંત્રી અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે, જેમાં ખાસ કરીને શાળાઓ પણ હવે જયારે શરૂ થઈ ગઈ છે 12મા ધોરણની, ત્યારે હવે 9-11 ધોરણ જે શરૂ થયા છે, ત્યારબાદ હવે 6-8 જે ધોરણ છે તેના ફરીથી શરૂ કરવા સંદર્ભે આજની બેઠકમાં ચર્ચા થાય તેવી સંભાવના જોવામાં આવી રહી છે। અગાઉ પણ શિક્ષણ મંત્રીએ કહ્યું છે કે જે કોઈ પણ નિર્ણય લેવાશે તે સંદર્ભે બેઠકમાં ચર્ચા કરવામાં આવશે। શાળાઓને ફરી શરૂ કરવા સંદર્ભે એટલે શક્યતા છે કે આજની બેઠકમાં તે સંદર્ભે ચર્ચા થઈ શકે છે। સાથે જ અત્યારે રાજ્યભરમાં વરસાદની પરિસ્થિતિ અને ખેતીની જે પરિસ્થિતિ છે તેના સંદર્ભે પણ સમીક્ષા થઈ શકે છે।
जी सोनल, तो तमाम विगत आप बदल आपनो आभार। तो आज मुख्यमंत्री की अध्यक्षता में गांधीनगर खाते कैबिनेट की बैठक मळवा जई रही छे। आ बैठक में शिक्षण कार्य उपरांत वरसाद कोरोना सहित मुद्दा पर चर्चा थशे। समाचार में आगळ वात करी तो राजस्थान थी एक समाचार प्राप्त थई रह्या छे कि ज्यां मंत्रिमंडळनुं विस्तरण थई शके ते प्रकारनी शक्यताओ हाल वर्ताई रही छे। राजस्थान में मंत्रिमंडळनुं विस्तरण थई शके छे, 28 जुलाई थई शके छे मंत्रिमंडळनुं विस्तरण, कारण के पीसीसीनी बैठक में धारासभ्योने आ निर्देश आपवामां आव्या छे कि 28 जुलाई जयपुर में तमाम धारासभ्योने हाजर रहेवा माटेनो आदेश आपवामां आव्यो छे। उल्लेखनीय छे कि पंजाब कोंग्रेसनुं कुकड़ू हजी मांडमांड उकेलायुं छे, तेवामां हवे राजस्थाननी अंदर पण विखवाद पण क्यांक ने क्यांक चाली रह्यो छे। ते बधा वच्चे हवे राजस्थाननी अंदर मंत्रिमंडळनुं विस्तरण थाय ते प्रकारनी अटकळो तेज बनी छे। कोंग्रेसनी एक पछी एक सरकारोनी अंदर हाल जे प्रकारे विवाद सामे आवी रह्या छे, त्यारे हवे राजस्थाननी अंदर પણ મંત્રીમંડળનું વિસ્તરણ થાય તે પ્રકારની અટકળો તેજ બની છે। પીસીસી બેઠકમાં ધારાસભ્યોના નિર્દેશ અપાયા છે કે તમામ ધારાસભ્યોએ 28 જુલાઈના રોજ જયપુરમાં રહેવાનો આદેશ છે તે આપવામાં આવ્યો છે। સમાચારમાં આગળ વાત કરીએ તો યેદુરપ્પાએ જ્યારે કર્ણાટકના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યા ત્યારબાદ જ અનેક નામોની ચર્ચા થઈ રહી હતી, તેમાં હવે બસવરાજ બંબઈ એ કર્ણાટકના નવા મુખ્યમંત્રી બની ચૂક્યા છે। ગૃહમંત્રી બસવરાજ બંબઈ એ હવે નવા મુખ્યમંત્રી બન્યા છે। ધર્મેન્દ્ર પ્રધાન નવા સીએમના નામની ગઈકાલે જ જાહેરાત કરી છે। આજે બસવરાજ બંબઈ સીએમ પદ માટે તેઓ શપથ લેશે। ઉલ્લેખનીય છે કે પૂર્વ સીએમ એસઆર બંબઈને પુત્ર યેદુરપ્પાના સ્થાને બસવરાજ બંબઈ એ હવે સીએમ બનવા જઈ રહ્યા છે। યેદુરપ્પાએ બસવરાજના નામનો પ્રસ્તાવ પણ મૂક્યો હતો, ત્યારબાદ હવે જે પ્રકારે આ નામ પર મોહર લાગી ચૂકી છે, ગઈકાલે જ ધર્મેન્દ્ર પ્રધાને નવા મુખ્યમંત્રી અંતર્ગત જાહેરાત કરી હતી, તો આજે તેઓ શપથ ગ્રહણ કરવા જઈ રહ્યા છે। યેદુરપ્પાએ જે પ્રકારે અચાનક જ રાજીનામું આપી દીધું હતું અને કર્ણાટકના રાજકીય ડ્રામાનો હવે અંત આવી ચૂક્યો છે। જે રીતે તેમણે રાજીનામું આપ્યું ત્યારબાદ અનેક અટકળો વહેતી થઈ હતી, અનેક નામો ચર્ચામાં હતા, ત્યારે કર્ણાટકના નવા સીએમ તરીકે હવે બસવરાજ બંબઈનું નામ નિશ્ચિત કરી દેવામાં આવ્યું છે। તો હવે વાત કરીએ કોરોના કાળ વિશે। દેશમાં જે રીતે કેરળમાં સૌથી વધુ કોરોના કેસ નોંધાઈ રહ્યા છે તેને લઈને સમગ્ર દેશની અંદર કોહરમ મચ્યું છે। કેરળમાં કોરોનાએ કોહરમ મચાવ્યો છે અને 24 કલાકમાં 22,129 કોરોના પોઝિટિવ કેસ નોંધાયા છે। દેશમાં કુલ કેસ કરતાં 50% વધુ કેસ માત્ર એકલા રાજ્ય કેરળમાં નોંધાઈ રહ્યા છે। દેશમાં 24 કલાકમાં 43,654 કેસ નોંધાયા છે, ત્યારે 24 કલાકમાં 42,000 દર્દીઓ કોરોના મુક્ત બન્યા છે, તો 24 કલાકમાં વધુ 17.20 લાખ ટેસ્ટ કરાયા છે, જેની સામે આ કેસ સામે આવ્યા છે। તો એક્ટિવ કેસ 4 લાખની નીચે સ્થિર બની ગયા છે, તો દેશમાં કેરળ એકમાત્ર એવું રાજ્ય છે કે સમગ્ર દેશની જે ચિંતા છે તે વધારી રહ્યું છે। સતત એક રાજ્યની અંદર 50% વધુ કેસ નોંધાતા હાલ આરોગ્ય તંત્રની આરોગ્ય વિભાગની ચિંતામાં વધારો થયો છે, કારણ કે જે પ્રકારે કેરળની અંદર દરરોજ કેસ વધી રહ્યા છે તેને લઈને હાલ ચિંતા જરૂરથી જોવા મળી રહી છે। સમગ્ર દેશની અંદર જ્યારે 43,000 જેટલા કેસ નોંધાતા હોય તેમાં 50% કેસ માત્ર ને માત્ર કેરળમાં નોંધાઈ રહ્યા છે। કોરોનામાં માતા કે પિતા ગુમાવનાર બાળકો માટે સરકારે સહાયની જાહેરાત કરી છે। સરકારે સહાય રૂપે 2,000 રૂપિયા આપશે તે પ્રકારની જાહેરાત કરી છે। આગામી 2 ઓગસ્ટે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વિધિવત રીતે જાહેરાત કરશે। એક વાલીવાળા બાળકોને બેંક એકાઉન્ટ તાત્કાલિક ખોલાવવા માટે તમામ જિલ્લાના કલેક્ટરોને આદેશ પણ આપી દેવામાં આવ્યા છે। ભાવનગર મનપાના આરોગ્ય વિભાગની વધુ એક બિદરકારી સામે આવી છે। મનપાના હેલ્થ સેન્ટરમાંથી નામ અને તારીખ વગરના કોરોનાના પોઝિટિવ રિપોર્ટ મળી આવતા ખળભળાટ મચ્યો છે। વાસણઘાટ હેલ્થ સેન્ટરમાંથી એપ્રિલ મહિનાના તૈયાર
कोरोना रिपोर्ट सोशियल मीडिया में वायरल थे जेना कारण मनपा आरोग्य विभाग की बेदरकारी सामने आता लोग में रोष जोवा मळी रह्यो छे। दुनिया अत्यारे कोरोना वायरस महामारी सामे लड़ी रही है परंतु युनाइटेड किंगडम में नोरो वायरस नामनो नवो वायरस आउटब्रेक थई गयो छे। पब्लिक हेल्थ इंग्लैंड अनुसार मे महीनाना अंत थी 26 जुलाई सुधी यूके में नोरो वायरस 154 केस नोंधाई चुक्या छे। त्यारे जोईए अमारो आ विशेष अहेवाल। प्रवेश करे छे। सीडीसी ना जणाव्या प्रमाणे डायरिया, उल्टी, उबका अने पेटमां दुखावो सौथी वधु देखाय छे। अन्य लक्षणोमां ताव, माथानो दुखावो अने शरीरनो दुखावो होय शके छे। सीडीसी ना जणाव्या प्रमाणे नोरो वायरस नी सारवार माटे कोई खास दवा उपलब्ध नथी। जो तमने चेप लागे छे तो डिहाइड्रेशन टाळवा माटे प्रवाही लेवानुं चालू राखवुं जोईए। महत्वनुं छे कि अत्यार सुधी भारतमां नोरो वायरसनो कोई केस नोंधायो नथी, तेथी हालमां भारत माटे कोई चिंता नथी, परंतु सावधानी जरूरी छे। ब्यूरो रिपोर्ट, मंतव्य न्यूज। समाचार में आगे बात करिए तो आज ममता दिवस और बुधवार निमित्ते राज्य की अंदर वैक्सीनेशन कार्यक्रम बंद रहे। तो जे प्रकार राज्य सरकार एक तरफ जयरे रसीकरण बहुत वेगवंत बनाने बात कर रही है परंतु बीजी तरफ दर बुधवार रविवार आ बी दिवस हो ज्या राज्य सरकार अलग अलग बहनाओ आग धरी रसीकरण की कामगिरी बंद राखती हो। तो आज बुधवार है समग्र राज्य की अंदर वैक्सीनेशन सेंटरो पर रसी आप नहीं। तो गुजरात की अंदर धीमी गति रसीकरण आगे बढ़ी रही है तेवामां अत्यार सुधी में 3 करोड़ थी वधु डोज है ते कोरोना रसीना गुजरात की अंदर आपी देवामां आव्या छे। गुजरात में एकांदरी 46% रसीकरण थयुं छे। 2.46 करोड़ लोकोए रसीनो प्रथम डोज लीधो छे ज्यारे के 76 लाख लोकोए रसीनो बीजो डोज लई लीधो छे। 18 થી 45 વયના 65% લોકોનું રસીકરણ થયું છે જ્યારે 45 થી વધુ વયના 28% લોકોનું રસીકરણ થઈ ચૂક્યું છે। वरसाद लईने समाचार सामे आवी रह्या छे कि ज्यां राज्यनी अंदर वरसादनुं जोर फरीथी घट्युं छे अने आगामी दिवसोमां नवी सायकल सर्जाय तेनी हाल राह जोवाई रही छे। तो जे रीते वरसादने लईने समाचारो सामे आवी रह्या छे, जे रीते शनिवारथी मेघराजाए समग्र गुजरातने गमरोड्युं हतुं त्यारे हवे फरीथी राज्यनी अंदर वरसादनुं जोर घट्युं छे। राज्यना 99 તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે। આ ઉપરાંત છોટાઉદેપુરના જેતપુર પાવીની અંદર 19 મિલીમીટર વરસાદ નોંધાયો છે। તો જે પ્રકારે આ સમાચારો સામે આવી રહ્યા છે, ગઈકાલે રાજ્યમાં નહિવત વરસાદ નોંધાયો છે। રાજ્યના 99 તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે। તો હાલ જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે રાજ્યની અંદર ફરીથી હાલ વરસાદનું જોર ઘટ્યું છે અને જે પ્રકારે છેલ્લા 3 દિવસ જેટલા સમયમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રને મેઘરાજાએ ગમરોડ્યું અને મેઘમહેર કરાવી હતી। આજથી છૂટાછવાયા વરસાદને લઈને આગાહી વ્યક્ત કરાઈ છે, સાથે જ બંગાળની ખાડીમાં લો પ્રેશરની અસર એ જાણે કે ગુજરાત પર નહીં વર્તાય તેવું લાગી રહ્યું છે। રાજ્યમાં હજુ 28% વરસાદની ઘટ જોવા મળી રહી છે। તો જે પ્રકારે આ સમાચારો સામે આવી રહ્યા છે, હવામાન વિભાગે જે આગાહી કરી હતી તે આગાહી મુજબ વરસાદ વરસ્યો, પરંતુ હવે ફરીથી જે પ્રકારે નવી સિસ્ટમ જ્યાં સુધી સક્રિય ન થાય ત્યાં સુધી ગુજરાતવાસીઓએ ફરીથી વરસાદની રાહ જોવી પડશે। ઉલ્લેખનીય છે કે રાજ્યમાં હજી પણ 28% વરસાદની ઘટ જોવા મળી રહી છે। કસ્ટોડિયલ ડેથની વાત કરીએ તો ગુજરાતની અંદર છેલ્લા 3 વર્ષની અંદર 210 કસ્ટોડિયલ ડેથના મામલા સામે આવ્યા છે। 244 કસ્ટોડિયલ ડેથના મામલા સામે આવ્યા છે। લોકસભામાં કસ્ટોડિયલ ડેથ મુદ્દે જે ચર્ચા કરવામાં આવી હતી તેની અંદર આંકડાઓ સામે આવ્યા છે। ઉલ્લેખનીય છે કે કસ્ટોડિયલ ડેથના પગલે ગૃહ વિભાગે પગલાં લીધા છે। 4 PI, 13 PSI અને 4 ASI ને ફરજ મોકૂફ કરી દેવામાં આવ્યા છે, તો 15 પોલીસ કોન્સ્ટેબલ પણ ફરજ મોકૂફી પર ઉતારી દેવામાં આવ્યા છે।
સમાચારમાં આગળ વાત કરીએ તો કોંગ્રેસને લઈને સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં કોંગ્રેસના સ્ટેટ કોઓર્ડિનેટરે રાજીનામું આગળ ધરી દીધું છે. કોંગ્રેસ સેવાદળના સ્ટેટ કોઓર્ડિનેટરનું રાજીનામાને લઈને સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસના સ્થાનિક આંતરિક કકડાટને લઈને તેમણે રાજીનામું આપી દીધું છે. તો યંગ બ્રિગેડના સ્ટેટ કોઓર્ડિનેટર હરજીત ચૌધરીએ રાજીનામું ધર્યું છે. સ્થાનિક કક્ષાના નેતાઓની ભાજપ સાથે મિલીભગત હોવાનો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. તો ભાજપ સામેની મારી લડાઈમાં કોંગ્રેસ નેતા જ નડતરૂપ હોવાનો આક્ષેપ પણ લગાવવામાં આવી રહ્યો છે. તો જે પ્રકારે 2022ની ચૂંટણીઓ નજીક આવતી જઈ છે તેમ તેમ રાજીનામા પડી રહ્યા છે. તો ક્યાંક પક્ષ પલટોનો પણ હાલ જોર છે તે વધી રહ્યું છે. સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદ માટે એક રાહતના અને સારા સમાચાર છે કે જેની અંદર આવનારા દિવસોની અંદર દરેક વોર્ડની અંદર દીનદયાળ ક્લિનિક છે તે શરૂ કરવામાં આવશે. ક્લિનિકમાં MBBS ડોક્ટરની ભરતી કરાશે. આયુર્વેદ અને હોમિયોપેથી તબીબ પણ ફરજ બજાવશે. તો આયુર્વેદ અને હોમિયોપેથી તબીબને 23,000 પગાર આપવામાં આવશે. ત્રીજી લહેર પહેલાં સરકારનું આગોતરું આયોજન સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આગોતરા આયોજન સાથે સાથે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ જે પ્રકારે રાજ્યની અંદર જોર વધાર્યું છે ત્યારે દિલ્હીનું મોડેલ પણ લાગુ થતું હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. અમેરિકાના વિદેશ મંત્રી 2 દિવસ જ્યારે ભારતની મુલાકાતે છે ત્યારે એને લઈને સમાચારો સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે આ મુલાકાતને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે. વિદેશ મંત્રી એન્ટોની બ્લિન્કન દિલ્હી પહોંચ્યા હતા જ્યારે યુએસના વિદેશ મંત્રી પીએમ મોદી સાથે મુલાકાત કરશે. આ ઉપરાંત ભારતના વિદેશ પ્રધાન સાથે પણ બેઠક કરશે. તો અમેરિકા અને ભારતના સંબંધો સુદૃઢ બને તેના માટે વાતચીત કરવામાં આવશે. ચાહે વેપાર હોય ચાહે વેક્સિન હોય આ તમામ મુદ્દે બંને નેતાઓ વચ્ચે મુલાકાત છે તે થવા જઈ રહી છે. વિદેશમંત્રી એન્ટોની બ્લિન્કન અમેરિકાના વિદેશમંત્રી છે. તેઓ ભારતના 2 દિવસના પ્રવાસે છે અને આ પ્રવાસ દરમિયાન તેઓ ભારતના વિદેશમંત્રી એસ જયશંકર સાથે પણ મુલાકાત કરશે. સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પણ મુલાકાત કરશે. તો મમતા બેનર્જીના દિલ્હી મુલાકાતનો આજે 3જો દિવસ છે જેના પર આ સમાચારો સામે આવી રહ્યા છે. ગત દિવસે તેઓ પ્રધાનમંત્રી મોદીને મળ્યા હતા ત્યારે તેમના દિલ્હી પ્રવાસને લઈને રાજકારણ ફરીથી ગરમાયું છે. મમતા બેનર્જી અને સોનિયા ગાંધી વચ્ચે આજે મુલાકાત થશે જેને લઈને આ સમાચારો સામે આવી રહ્યા છે. ગત દિવસે તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પણ મુલાકાત કરી હતી અને અલગ અલગ મુદ્દાઓ વિશે ચર્ચા કરી હતી. ત્યારે આજે ફરીથી તેઓ મમતા બેનર્જી દિલ્હીના પ્રવાસે છે એનું 3જો દિવસ છે અને મમતા બેનર્જી અને સોનિયા ગાંધી વચ્ચે આજે બેઠક થવા જઈ રહી છે. ઉલ્લેખનીય છે કે 5 દિવસની તેમની મુલાકાતમાં તે સત્તાપક્ષ અને વિપક્ષ તમામ સાથે તેઓ મુલાકાત કરી રહ્યા છે. એમાં પ્રધાનમંત્રી મોદી પણ હોય કે અન્ય વિપક્ષી પાર્ટીના નેતાઓ હોય આ તમામ સાથે તેઓ મુલાકાત કરી રહ્યા છે. અકસ્માતની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે ઉત્તરપ્રદેશની અંદર વધુ એક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. ઉત્તરપ્રદેશના બારાબંકીની અંદર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ખાનગી બસ અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો છે જેમાં 18 બસ મુસાફરોના અકસ્માતમાં મોત નિપજ્યા છે ત્યારે 40થી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. લખનૌ અને અયોધ્યા હાઈવે પર આ અકસ્માત સર્જાયો છે. કલ્યાણી નદીના પુલ પાસેની આ ઘટના બની છે. બિહાર જઈ રહેલી ખાનગી ટ્રાવેલ્સની બસ અને ખાનગી બસ ખરાબ થતાં રોડની સાઈડ પર બસ ઊભી હતી જ્યારે લખનૌ જતા ટ્રેલરે બસને ટક્કર મારતા આ સમગ્ર અકસ્માતની ઘટના બની છે. આ સત્ય ઘટના છે. પતિ પત્ની અને પૂર્વ પત્ની સ્થળ છે રાજકોટ, જ્યાં પૈસાની લેતી દેતીમાં પૂર્વ પતિએ મહિલાના છાતીમાં ગોળી ધરવી દીધી પણ ભગવાનનો તેનો મનસૂબો સફળ ન થયો. પૂર્વ પતિએ કરી પત્નીની હત્યા. પૈસાની લેતી દેતીનો છે મામલો. મિનિટમાં જ આરોપી સકંજામાં. રાજકોટના કાલાવડ રોડ પરની એક સોસાયટીમાં મંગળવારે બપોરે લોકોને ફાયરિંગનો અવાજ સંભળાયો. અચાનક એક ઘરમાંથી એક વ્યક્તિ નીકળી અને ભાગ્યો. લોકો ભેગા થવા લાગ્યા અને થોડી જ વારમાં ખબર પડી કે એક ઘરમાંથી ભાગેલી વ્યક્તિએ આ ઘરમાં રહેતી સરિતા નામની મહિલાની છાતીમાં ગોળી ધરબી હત્યા કરી નાખી. પતિ-પત્ની પોતાના ઘરે જમવા બેઠા હતા ત્યારે જ આ વ્યક્તિ ત્યાં આવી મહિલાની છાતીમાં
गोली मारी भागी छूट्यो। जो कि आरोपी ने रिक्शा में भागतो जोई एक स्थानिक युवके तेनो पीछो कर्यो अने पुलिस ने जाण पण करी। आखरे पुलिसे राजकोटनी माधापर चौकड़ी पासे गणतरीनी मिनिटो में ज आरोपी ने पकड़ी लीधो। અમે માધાપર સર્કલે અમે BITS રોડ ઉપર જવા દીધી અને માધાપર સર્કલે જે પોલીસ કર્મી હતા જે હોમગાર્ડ એમને મેં જાણ કરી કે આ નંબરની રિક્ષા આવે છે હા એટલે મેં એમને કીધું કે આ નંબરની રિક્ષાને તમે રોકો એટલે એમને એમની પાસે ખાલી નાનકડી એમથી સ્ટીક હતી એના વડે રિક્ષા કર્મીને રોકાવ્યો અને રિક્ષામાંથી પહેલા એને ઉતાર્યો એનું બેગ ચેક કર્યું તો એની પાસેથી કોઈ હથિયાર ન મળ્યું કેમ કે હથિયાર અહીંયાથી ભાઈ ફેંકીને જતા રહ્યા હતા અને પછી ત્યાં પોલીસ સ્ટેશને ત્યાંની જે નાની ચોકી છે ત્યાં બેસાડ્યા। તપાસમાં સામે આવ્યું કે આરોપીનું નામ આકાશ રામાનુજ મૌર્ય છે। તેણે જે મહિલાની હત્યા કરી તે તેની પૂર્વ પત્ની સરિતા હતી। બંને વચ્ચે પૈસાની લેતી દેતી મુદ્દે ઘણા સમયથી માથાકૂટ ચાલતી હતી। તે જ વાતની અદાવત રાખી આરોપીએ દેશી કટ્ટાથી મહિલાની હત્યા કરી નાખી। આજે આરોપી છે એ અને આ મરનાર સરિતા આ બંનેને ભૂતકાળમાં સંબંધો હતા અને પૈસાની લેતી દેતીનો પણ પ્રશ્ન હતો। આ બે પ્રશ્નને કારણે આનું મર્ડર થયું છે એવું અત્યારે અમે દેખાય છે। આરોપી પણ એની પાસે એક કેરી બેગ હતી, એ બેગ ચેક કરતા એમાંથી સાયનાઇડ મળ્યું છે અને પ્રાથમિક તપાસમાં એનું એવું કહેવાનું હતું કે એને પોતાને સુસાઇડ કરવું હતું એટલા માટે સાયનાઇડની ગોળી સાથે રાખેલી હતી। જે મહિલાની હત્યા થઈ તેને 7 માસનો ગર્ભ હતો પણ પળભરમાં જ આખો પરિવાર પીખાઈ ગયો। બીજા લગ્ન કરવા છતાં મહિલાને સુખ નસીબ ન થયું। જે રીતે આજે હત્યાનો બનાવ સામે આવ્યું છે તેના કારણે કહી શકાય કે આજુબાજુ વિસ્તારના જે લોકો છે તેઓ પણ અત્યારે ભયભીત છે। પોલીસ દ્વારા હાલ અત્યારે સમગ્ર તપાસ હાથ ધરવામાં આવી રહી છે કે જે હત્યા છે તે શા કારણે કરવામાં આવી। કેમેરા પર્સન કૌશલરાજ સાથે ધ્રુવ કુંડેલ, રાજકોટ। સ્વીટી પટેલ હત્યા કેસમાં ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓની સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું। તપાસમાં અજય દેસાઈએ બતાવેલી જગ્યા પર ખોદકામ કરતા હાડકા મળી આવ્યા હતા। મળેલા હાડકાને FSLમાં મોકલાશે જ્યારે સ્વીટી પટેલની લાશને સળગાવવા માટે પેટ્રોલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો। પોલીસે તપાસમાં તમામ પુરાવાઓ એકત્રિત કરી અને વધુ તપાસ હાથ ધરી છે। સ્વીટી પટેલના હત્યાના ચકચારી કેસમાં આજે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રિકન્સ્ટ્રક્શન પૂરું કર્યું છે। એક હોટલને સ્મશાન ગૃહ બનાવી દેવામાં આવી, આપ એ જ હોટલ જોઈ રહ્યા છો। આ હોટલ જે કિરીટસિંહ જાડેજાની છે, જે બંધ પડી હતી, જે પોતે PI અજય દેસાઈનો મિત્ર હતો। અજય દેસાઈએ જ્યારે સ્વીટી પટેલની હત્યા કરી ત્યારબાદ લાશને તેની ગાડીમાં અહીંયા હોટલ સુધી લાવ્યો હતો। હોટલ બંધ હતી એટલે એનો લાભ લઈ અને પાછળના આ અવાવરી જગ્યા જેવા વિસ્તારની અંદર તેણે લાશને બાળી નાખી હતી। ત્યારબાદ જ્યારે ફરી એકવાર લાશને અહીંયા ગાડી આવ્યા પછી લાશ ઉઠાવી અને પછી તે પાછળની અબાવરી જગ્યા પર લઈ ગયો। હું તમને તે જ જગ્યા બતાવવા માંગીશ કે જે જગ્યા પર લાશને લઈ જવામાં આવી હતી। લાશને લઈ જઈ અને તેને સળગાવવામાં આવી। પૂર્વ આયોજિત કાવતરામાં લગભગ એપ્રિલ મહિનાથી આ સમગ્ર કાવતરાનું શરૂઆત થઈ ગઈ હતી। આપ જોઈ રહ્યા છો, આ એ જ રસ્તો છે કે જે જગ્યા પર અજય દેસાઈ અને તેનો મિત્ર કિરીટસિંહ જાડેજા લાશને ઉઠાવી અને લઈ આવ્યા હતા। લાશને ખૂણામાં દફનાવવામાં પહેલા મૂકવામાં આવી, ત્યારબાદ 5 લાકડાના ઢગલા હતા, તે લાકડાના ઢગલામાંથી 4 ઢગલાની અંદર લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો। સાથે જ ગાડીમાં ફ્યુઅલ કેમિકલ આવે છે તેનો ઉપયોગ કરીને લાશને બાળવામાં આવી। આ એ જ જગ્યા છે જ્યાં આગળ લાશને સળગાવવામાં આવી હતી। પોલીસ દ્વારા આજે ત્યાં રિકન્સ્ટ્રક્શન કરી અને અજય દેસાઈ અને કિરીટસિંહ કેવી રીતે લાશને અહીંયા સુધી પહોંચાડી, તેમાં કયા કયા કેમિકલનો ઉપયોગ કર્યો, સાથે જ તેમણે ઘી અને ખાંડનો ઉપયોગ કર્યો હતો, આ તમામ વસ્તુ ક્યાંથી લાવ્યા, કોની પાસે મંગાવી, તે બાબતની તપાસ કરી છે। સાથે જ 15-20 કારીગરોને પણ અહીંયા ખોદકામ માટે કામમાં લગાવવામાં આવ્યા હતા, જેની અંદરથી પુરાવા કેટલાક ભેગા થયા છે, કેટલાક હજી પણ અવશેષો સ્વીટી પટેલના હાડકાના મળી આવ્યા છે। મહત્વનું છે કે જે રીતે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો અને ત્યારબાદ તેના જે પુરાવા હતા તેને નાશ પામવા માટે તે લોકોએ સમગ્ર કાર્યવાહી કરી હતી। અજય દેસાઈ કે જે પોતે PI હતો એટલે કોઈ પણ પુરાવા બાકી ન રહે તે બાબતનું ખાસ ધ્યાન રાખી અને તપાસ કાર્યવાહીને અંજામ આપ્યો હતો। પરંતુ કહેવાય છે ને કે પાપ છાપરે ચડીને પોકારશે, આવું જ કંઈક આ ઘટનામાં થયું। એક પછી એક કડીઓ પોલીસના હાથે લાગી અને ક્રાઇમ બ્રાન્ચે આ સમગ્ર હત્યાનો કેસ ઉકેલી નાખ્યો, જેની અંદર પતિ અજય દેસાઈ અને સાથે જ તેના મિત્ર કિરીટસિંહ જાડેજાની ધરપકડ કરી છે અને આજે રિકન્સ્ટ્રક્શન પૂર્ણ કર્યા પછી વધુ પુરાવા મેળવ્યા છે અને સાથે જ સમગ્ર રિકન્સ્ટ્રક્શનનું વિડીયોગ્રાફી પણ
કરવામાં આવી છે. એટલે કહી શકાય કે અત્યારે હાલમાં વધુ પુરાવા એકત્રિત કરી અને આવનારા સમયમાં કેસની અંદર નવી કડીઓ ખુલે, નવા નામ જાહેર થાય તો તેમાં કોઈ નવાઈ નહીં. કેમેરામેન વિરલ વ્યાસ સાથે વિશાલ મહેતા, મંતવ્ય ન્યૂઝ, ભરૂચ. વલસાડના ધરમપુરમાં સ્ટેટ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી હતી. પરાડાના ખડકવાડા ગામના દર્દી એનેસ્થેશિયાનું ઇન્જેક્શન આપ્યા બાદ ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવતા ઓપરેશન કરવાનું મશીન ખોટકાયું હતું. મશીન ખોટકાતા દર્દી છેલ્લા 3 કલાક બેભાન અવસ્થામાં રહ્યો હતો. જોકે હોસ્પિટલ તંત્ર દ્વારા આ અંગેની માહિતી દર્દીના પરિવારજનોને આપવામાં ન આવી. વધુમાં ઓપરેશન મશીન ક્યાં કારણોસર ખોટકાયું એ પણ હજુ તપાસનો વિષય છે. તો હાલ ટી ટાઈમ ન્યૂઝમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ, અને સાથે જ લોગિન કરી શકો છો અમારી વેબસાઇટ www.mantavyanews.com. નમસ્કાર.